નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપણું ગુજરાત સમાચારો સાથે, હું છું પંકજ. શરૂઆત કરીશું મિશન મનામણાથી. આશા પટેલના રાજીનામાની ગૂંજ દિલ્હી સુધી સંભળાઈ છે. કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીએ આ મામલે મોડી રાત સુધી ગુજરાતના નેતાઓ સાથે ચર્ચા કરી છે અને નારાજ ધારાસભ્યોને મનાવી લેવા પ્રમુખ અમિત ચાવડાને સૂચના આપી છે. કોઈ પણ ધારાસભ્ય નારાજ ન રહે તે પ્રમાણે તાત્કાલિક નિર્ણય લેવાની પણ સૂચના અપાઈ છે અને આશા પટેલને મનાવવાની જવાબદારી પરેશ ધાનાણીને સોંપવામાં આવી છે. આશા પટેલ કે જેઓ ઊંઝાના ધારાસભ્ય હતા અને તેમણે કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું ગઈકાલે જ આપ્યું છે અને તેને લઈને હવે કોંગ્રેસનું હાઈકમાન્ડ હવે હચમચી ગયું છે. ગુજરાત કોંગ્રેસની સ્થિતિ હાલ સુડી વચ્ચે સોપારી જેવી થઈ ગઈ છે. એક તરફ લોકસભાની ચૂંટણી છે તો બીજી તરફ નેતાઓની નારાજગી. કોંગ્રેસ લોકસભાની ચૂંટણીની તૈયારીઓ કરે કે પછી નેતાઓની નારાજગી ખાળે. જીવાભાઈ પટેલ, બાવળિયા અને હવે આશાબેન પટેલના રાજીનામાથી કોંગ્રેસ હાઈકમાન્ડ પણ દોડતું થઈ ગયું છે. કોંગ્રેસની આશા પર ફરી વળ્યું પાણી. એક બાજુ માથે લોકસભાની ચૂંટણી છે ત્યારે બીજી બાજુ કોંગ્રેસમાં શરૂ થયો છે ગાબડાનો સિલસિલો. લોકસભા પહેલા કોંગ્રેસ માટે સૌથી મોટો પડકાર પોતાના નારાજ નેતાઓને મનાવવાનો છે. કોંગ્રેસના ઊંઝાના ધારાસભ્ય આશાબહેન પટેલે પક્ષમાંથી રાજીનામું આપી દેતા કોંગ્રેસમાં ભૂકંપની સ્થિતિ છે. આશાબહેનની નારાજીનામાની ગૂંજ છેક દિલ્હી હાઈકમાન્ડ સુધી પહોંચી છે. રાહુલ ગાંધીએ ખુદ તેમાં રસ દાખવી ગુજરાતના નેતાઓ સાથે ચર્ચા કરી ગુજરાતના તમામ નારાજ નેતાઓને ચૂંટણી પહેલા કોઈ પણ રીતે મનાવી લેવાના આદેશ કર્યા છે. તો આશાબહેન પટેલને મનાવવાની જવાબદારી પરેશ ધાનાણીને મળતા જ તેમણે ટ્વીટ કર્યું અને લખ્યું કે સ્વાર્થ જીતશે કે સ્વાભિમાન, રણચંડીના રૂપ સમાન આશાપુરા પર કોંગ્રેસને હજુએ આશા છે. જે કઈ નારાજગી છે એમના નારાજગીના કારણો જાણવાનો પ્રયત્ન કરીએ છીએ. એ જે એમના પ્રશ્નો છે, પ્રશ્નોને સાંભળીને પ્રશ્નોનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન છે અમારો. અમને 100% વિશ્વાસ છે કે આશાબેન ધારાસભ્ય તરીકેથી રાજીનામું આપ્યું છે, પરંતુ કોંગ્રેસ પાર્ટી છોડશે નહીં. ત્યાંના ધારાસભ્ય છે, લોકપ્રતિનિધિ પોતાના પોતે આપેલા રાજીનામા પુનઃવિચાર કરે તો એ એમના માટે પણ યોગ્ય છે અને પ્રજા માટે પણ યોગ્ય છે. આશાબહેન પટેલના રાજીનામાથી ઉત્તર ગુજરાતના રાજકારણના સમીકરણો બદલાયા છે. પાટીદાર સમાજનું બેલેન્સિંગ કરવા ભાજપે આ ખેલ પાડ્યો હોય તેવી પણ અટકળો છે. જોકે હાલ તો ભાજપ કોંગ્રેસના ગાબડા પર હસી ઉડાવી રહી છે. આ પ્રકારે કોંગ્રેસમાં આંતરિક ખૂબ અસંતોષ છે, લોકો દુઃખી દુઃખી છે. એટલે આશાબહેન એ ગઈકાલે એ રીતે રાજીનામું આપ્યું છે. હવે એ કોંગ્રેસની આંતરિક બાબત છે, ભારતીય જનતા પાર્ટીને કશો સંબંધ નથી. જીવાભાઈ પટેલ, કુંવરજી બાવળિયાના રાજીનામાના દુઃખને હજુ કોંગ્રેસ વિસરી નથી શકી. ત્યાં આશાબહેન પટેલના રાજીનામાથી કોંગ્રેસની મુશ્કેલીઓ વધી છે. કોંગ્રેસ માંડ માંડ અલ્પેશ ઠાકોરની નારાજગી દૂર કરી શકી છે, ત્યારે આશાબહેન સહિતના અન્ય નારાજ નેતાઓની નારાજગી કોંગ્રેસ દૂર કરી શકશે કે કેમ તે જોવું રહ્યું. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી. પંચમહાલના ભાજપના સાંસદ પ્રભાસસિંહ ચૌહાણનો બફાટ કરતો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં ચૌહાણ કહી રહ્યા છે કે રેલવે મંત્રીને પાટા પર સુવાની ચીમકી આપ્યા બાદ ટ્રેનના સ્ટોપેજ મળ્યા છે. ગોધરા રેલવે સ્ટેશન ખાતે ગરીબ રથ અને કોચીવલી ટ્રેનના સ્ટોપેજના સ્વાગત કાર્યક્રમ દરમિયાન આ નિવેદન આપતો વિડીયો વાયરલ થયો છે. અને એમ કહેવામાં આવ્યું હતું કે આ ટ્રેન છે માણસો માટે છે કે માણસો ટ્રેન માટે છે, આપણે શબ્દો મારે ઉભા પડ્યા હતા. અને છેવટે એમ પણ કહ્યું હતું આપણે કે અમે પાટા ઉપર સુઈ જઈશું તો અમે મારી ઉપર ટ્રેન ચડાવી દેજો. આવા ઝઘડા કર્યા પછી પેલા 2 વર્ષ પહેલા 2 સ્ટોપેજ મળ્યા કે સારા રાષ્ટ્રમાં, સારા હિન્દુસ્તાનમાં રેલવેની આવક કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના પર પ્રહાર કરતા કહ્યું છે કે આ યોજનાનો પરપોટો ફૂટી ગયો છે. ઓલ ઇન્ડિયા કાઉન્સિલ ફોર ટેકનિકલ એજ્યુકેશનની વેબસાઇટના આઝાકે મનીષ દોશીએ દાવો કર્યો છે કે યુવાનોને રોજગારી મળે તે માટે 2016-17 આ યોજના લાગુ કરાઈ હતી, પરંતુ 2016-17 આ યોજના અંતર્ગત ગુજરાતના એક યુવાનને નોકરી મળી તો 2017-18 યોજના અંતર્ગત એક પણ પ્લેસમેન્ટ કરવામાં નથી આવ્યું.
ઇન્ડિયા કાઉન્સિલ ફોર ટેકનિકલ એજ્યુકેશન, એની સાથે જોડાયેલી ઇજનેરી ડિગ્રી ડિપ્લોમા અભ્યાસક્રમ અને ડિગ્રી ડિપ્લોમા અભ્યાસક્રમમાં જે રીતે કૌશલ્ય વિકાસ યોજનાના વિવિધ અભ્યાસક્રમો ચાલે છે તેમાં ગુજરાતમાં 2018 વિદ્યાર્થીઓ નોંધાયા હતા 16-17માં, એમાંથી એક વિદ્યાર્થીને નોકરી મળી એવું સત્તાવાર એઆઈસીટીની વેબસાઇટ કહે છે. 17-18માં 5,915ની સામે 0 પ્લેસ થયા છે અને 18-19માં 11,400 સામે 0 વ્યક્તિને રોજગાર મળ્યો તેવું જણાય છે. અને હવે વાત કરીએ સ્વાઇન ફ્લૂની. રાજ્યમાં સ્વાઇન ફ્લૂનો ફૂંફાડો વધી ગયો છે. રાજકોટમાં સ્વાઇન ફ્લૂનો કહેર વધી રહ્યો છે. સ્વાઇન ફ્લૂ ગ્રસ્ત એક દર્દીનું આજે મોત નિપજ્યું છે અને આ દર્દીની ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલતી હતી. 34 દિવસમાં 22 દર્દીના સ્વાઇન ફ્લૂને કારણે મોત નિપજ્યા છે, ત્યારે સ્વાઇન ફ્લૂને ડામવા માટેના જે પગલાં છે એ પણ ક્યાંક ને ક્યાંક નિષ્ફળ જતા દેખાઈ રહ્યા છે. જોકે 50 વર્ષે વૃદ્ધાનું સ્વાઇન ફ્લૂથી મોત થયું છે અને કુલ 34 દિવસમાં 22 દર્દીઓના મોત નિપજી ચૂક્યા છે. રાજ્યમાં સ્વાઇન ફ્લૂનો કહેર યથાવત દેખાઈ રહ્યો છે, ત્યારે વડોદરા સહિત મધ્ય ગુજરાતમાં સ્વાઇન ફ્લૂના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, જેને લઈને હવે તંત્ર માટે પણ આ મોટો પડકાર બની ગયો છે. વડોદરા સહિત મધ્ય ગુજરાતમાં સ્વાઇન ફ્લૂના દર્દીઓમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. જાન્યુઆરીમાં એક જ મહિનામાં 60 દર્દીઓ સ્વાઇન ફ્લૂના નોંધાયા છે, જેમાંથી 13 દર્દીઓના મોત નિપજ્યા છે. હાલ 26 દર્દીઓ જે છે એ સારવાર હેઠળ છે. ત્યારે વડોદરાની સયાજી હોસ્પિટલમાં ખાસ આઇસોલેશન વોર્ડ ઊભો કરવામાં આવ્યો છે. પરંતુ દિન પ્રતિદિન જે રીતે સ્વાઇન ફ્લૂના દર્દીઓમાં વધારો થઈ રહ્યો છે અને તેમના રિપોર્ટ જે રીતે પોઝિટિવ આવી રહ્યા છે, આરોગ્ય વિભાગ માટે સ્વાઇન ફ્લૂ એક પડકારજનક બની રહ્યો છે. કેમેરામેન પ્રદીપ ચોબે સાથે ફરીદ ખાન, ન્યૂઝ 18 ગુજરાતી, વડોદરા. અને હવે એક મહત્વપૂર્ણ સમાચાર જૂનાગઢથી આવી રહ્યા છે. જૂનાગઢના ભેંસાણના કરિયા ગામે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. લસણ અને ડુંગળીના પૂરતા ભાવ નહીં મળવાથી ખેડૂતોમાં રોષ દેખાઈ રહ્યો છે. ખુલ્લા ખેતરોમાં ઉભા પાકમાં પશુઓને છોડીને અનોખો વિરોધ નોંધાવ્યો છે. ડુંગળી અને લસણનો પાક પશુઓને ખવડાવી દેવામાં આવ્યો છે. અને હવે વાત કરીશું વેપારીના અપહરણ કાંડની. અમદાવાદના એક વેપારીનું અપહરણકારોએ અપહરણ કર્યું, પરંતુ અપહરણકારો તેના ઇરાદામાં કામયાબ થાય એ પહેલા જ પોલીસે તેમના ઇરાદા ઉપર પાણી ફેરવી દીધું. અપહરણના 6 દિવસ. અમદાવાદથી કરાયું અપહરણ, ઉદયપુરથી છુટકારો. અમદાવાદના નરોડામાં રહેતા કલરના વેપારી હનુમાનસિંહ રાજપૂતનું 6 દિવસ પહેલા કેટલાક અપહરણકારોએ અપહરણ કર્યું. વેપારીના અપહરણ બાદ ચારે અપહરણકર્તાઓએ પરિવાર પાસેથી 25 લાખની ખંડણી માંગી. જોકે પરિવારજનોએ પોલીસનો સંપર્ક સાધ્યો. પોલીસે અપહરણકારોનો ફોન ટ્રેસ કર્યો અને લોકેશન મળ્યું રાજસ્થાનનું ઉદયપુર. 28 તારીખે સાંજે લગભગ 8 થી 8:15 વચ્ચે જયારે હું દુકાન વસ્તી કરીને ઘર બાજુ નીકળતો હતો, 100 મીટર દુકાનથી નહીં ચાલ્યો, ત્યાં પાછળથી 4-વ્હીલર આવ્યો અને હોર્ન વગાડતો હતો અને ટચ કર્યો હતો, એટલે કદાચ ઓળખીતા છે, ઉભો રહ્યો એટલે 2-3 માણસ ઉતર્યા, ડાયરેક્ટ ગાડી અંદર નાખવા માટે પડી ગયા હતા. હમને માલિક કો ટ્રેસ કિયા, પહેલે માલિક કી રેઝિડન્સ કો હમકો આઈડિયા લગા તો વહાં પે હમને ઇસકા વોચ કરના શુરુ કિયા. ઉસકે બાદ મેં યે જો હનુમાન સિંહ થા જિસકો અપહરણ કિયા થા ઇન્હોને ઉસી કે ફોન સે યે લોગ ઉસકે ઘરવાલોં સે પૈસે ડિમાન્ડ કર રહે થે, તો ટેકનિકલ લોકેશન્સ લી ગઈ ઓર ઉસ આધાર પે આજ ઇનકો કલ દેર રાત્રી મેં ઇન લોગોં કો પકડા ગયા. લોકેશન ટ્રેસ થતા જ ગુજરાત પોલીસે રાજસ્થાન પોલીસનો સંપર્ક કર્યો. બંને રાજ્યની પોલીસે જોઈન્ટ ઓપરેશન કરી વેપારીને અપહરણકર્તાઓની ચુંગાલમાંથી છોડાવ્યો. પોલીસે અપહરણકારોની ધરપકડ કરી ખંડણીમાં આપેલા રૂપિયા 20 લાખ પણ જપ્ત કર્યા છે. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ. જામનગરમાં નામાંકિત બિલ્ડર વીપી મહેતાને મારવા માટે શાર્પ શૂટર આવ્યા હોવાની વાત સમગ્ર શહેરમાં વાયુ વેગે ફેલાઈ હતી, ત્યારે બિલ્ડરે મીડિયા સમક્ષ આવીને આ વાતને અફવા ગણાવી અને ખુલાસો કર્યો હતો કે કિરીટ જોશીની હત્યા બાદ ફરિયાદી બિલ્ડર વીપી મહેતાને જે સુરક્ષા
ફાળવવામાં આવી હતી તે યથાવત સ્થિતિમાં છે અને તેમાં કોઈ જ વધારો કરાયો નથી. ઉલ્લેખનીય છે કે બિલ્ડર વીપી મહેતાને મારવા માટે શાર્પ શૂટર તેમની ઓફિસે આવ્યા હોવાની અફવા ફેલાતા પોલીસે તેમની ઓફિસના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા, જેમાં કંઈ જ શંકાસ્પદ મળી આવ્યું નથી. આ બાબતની સવારના 10 વાગ્યા સુધી મને ખ્યાલ હતો નહીં. મારી પાસે LCB ના અધિકારીઓ આવ્યા ત્યારે એને કીધું કે અનામી ફોન આવ્યો છે અને ચેકિંગ માટે ખાલી જસ્ટ તમારે રેકોર્ડિંગ જોઈ લ્યો. એને જોયા પછી એને ખ્યાલ આવ્યું કે આમાં કંઈ છે નહીં, કોઈ અવર જવા કે કોઈ વસ્તુ. અને હવે વાત માનવ તસ્કરીના ઘટસ્ફોટની. અમદાવાદમાંથી થયો માનવ તસ્કરીનો પર્દાફાશ. બાળકીઓને વેચી મહિલા કમાતી હતી રૂપિયા. કેવી રીતે આવી પોલીસના સકંજામાં, જોઈએ આ રિપોર્ટ. અમદાવાદમાં બાળ તસ્કરીનો પર્દાફાશ. માયા નામની મહિલાને પોલીસે દબોચી 50થી વધુ છોકરીઓની કરી લેવેચ. હવે શહેરોમાં જાણે માનવતા મરી પરવારી ગઈ હોય તેમ અવનવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. અમદાવાદ ઝોન 6 પોલીસે એક મહિલાની ધરપકડ કરી છે, જે બાળકીઓને ઉઠાવીને લઈ જતી અને તેમનો વેપાર કરતી. આ મહિલાનું નામ છે માયા, જેણે અમદાવાદમાં બાળકીને મંદિર જવાનું કહી રિક્ષામાં લઈ ગઈ અને અન્ય જગ્યાએ પરણાવી દઈ રૂપિયા ખંખેરી લીધા. મને દારૂ પીવડાવતી હતી અને એસેન્ટમાં રાખતી હતી અને પૂરી રાખતી હતી અને દારૂ ને મચ્છી ને એવું બધું ખવડાવતી હતી અને માર દૂર કરતી હતી અને છોકરીને પણ રાખતી હતી હું. બાળકીની માતાએ અનેકવાર પોલીસ સ્ટેશને ધક્કા ખાધા. ત્યારબાદ પોલીસે માયા નામની આરોપીને અમદાવાદમાંથી જ ઝડપી પાડી. પોલીસ તપાસમાં એ પણ બહાર આવ્યું છે કે તેણે મહારાષ્ટ્રમાં 50થી વધુ બાળકીઓને રૂપિયા લઈને વેચી છે. આમાં સંડોવાયેલી હતી એની તપાસ કરતા તે મળી આવેલ છે અને એની ધરપકડ કરવામાં આવેલ છે. હાલમાં એના રિમાન્ડ માંગતા ગઈ આવતી 7 તારીખ સુધીના એના રિમાન્ડ મંજૂર થયેલા. પીડિતાની માતાનું કહેવું છે કે મારી બાળકી સાથે અનેક બીજી પણ દીકરીઓને માયાએ રૂપિયા માટે વેચી દીધી છે, જેને પોલીસ છોડાવે. જ્યાં મારી દીકરી હતી ત્યાં 3-4 છોકરીઓ બીજી હતી. બીજું કે મારી દીકરીને ત્યાં ગાડી માડજૂડ કરતો અને એને ઘરમાં જ રાખતા. એની જોડે એના બીજા બી સાગરીતો છે કે જેને પોલીસ કડક કરે, બંદોબસ્ત આપે અને એ લોકોને બી સાથે પકડે. થોડા સમય પહેલા કાગડાપીઠમાંથી ગુમ થયેલ બાળકીને પણ માયા નામની આરોપી મહિલાએ વેચી દીધી હોવાની પોલીસને શંકા છે. હાલ પોલીસે માયા વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી. અને હવે વાત નશા સામે હલ્લાબોલની. રાજ્યમાં દારૂનું દૂષણ વધી રહ્યું છે. ઠેર ઠેર દેશી દારૂ પકડાવવાની ઘટનાઓ પણ સામે આવતી રહી છે. તંત્ર પણ દારૂબંધી કરવામાં નિષ્ફળ રહ્યું છે ત્યારે નશાને ડામવા હવે મહિલાઓ મેદાનમાં આવી છે. નવસારીમાં ઐતિહાસિક આદિવાસી રેલી યોજાઈ, જેમાં હજારોની સંખ્યામાં આદિવાસી મહિલાઓએ રેલી કાઢી હતી અને જનતા રેડ કરવાની ચીમકી ઉચ્ચારી. દારૂના દૂષણને ડામવા મહિલાઓ બની રણચંડી. જુગારના અડ્ડા બંધ કરવા મહિલાઓ મેદાનમાં. પંદર દિવસમાં અડ્ડા બંધ નહીં થાય તો થશે જનતા રેડ. મહિલાઓની આ મહારેલી છે દારૂના દૂષણ સામે. મહિલાઓની આ મહારેલી છે જુગારના અડ્ડા બંધ કરવા માટે. આ મહારેલી છે વ્યસન મુક્તિ માટે. નવસારીમાં યોજાયેલી જાહેર સભામાં નશાના નેટવર્ક સામે મહિલાઓએ લલકાર ફેંક્યો છે. દારૂના અડ્ડા ચલાવતા હોય, પીતા હોય એને જેલમાં નાખો અને જે ચરસ ગાંજા પકડાય છે એમાં પણ સરકારે સખત સજા કરવી જોઈએ. નશાખોરીના દૂષણ અટકાવવા નવસારીમાં આદિવાસી મહિલા પંચે ભવ્ય રેલી યોજી.
રાજ્યમાં વધી રહેલ દારૂના દૂષણ અને જુગારના અડ્ડાઓ સામે મહિલાઓ મેદાને આવી છે. ડ્રોનથી લેવાયેલ આ દ્રશ્યમાં જોઈ શકાય છે કે વિશાળ સંખ્યામાં મહિલાઓ એકત્રિત થઈ છે અને નશાના નેટવર્ક સામે તેમણે બંડ પોકાર્યું છે. રેલીમાં મહિલાઓ બહેનોએ ચીમકી પણ આપી હતી, જો એને 15 દિવસના અંદર જો ની નાથવામાં આવશે તો મહિલાઓ દ્વારા જનતા રેડ કરવામાં આવશે. રાજ્યભરમાં દેશી દારૂના અડ્ડાઓ પકડાયાની અનેક ઘટનાઓ બને છે. પોલીસે અડ્ડાઓ પર રેડ પણ કરી છે અને સમય જતાં આ અડ્ડાઓ વધુ એકવાર સક્રિય થઈ જાય છે. કેટલાક સ્થળો પર તો પોલીસની રહેમ નજર હેઠળ જ દારૂના અડ્ડાઓ ચાલતા હોવાની પણ બૂમ ઉઠી છે. જો કે આ વખતે મહિલાઓએ મોટી સંખ્યામાં વ્યસન મુક્તિનું બીડું ઝડપ્યું છે અને આગામી 15 દિવસમાં દેશી દારૂ અને જુગારના અડ્ડા બંધ નહીં થાય તો મહિલાઓ જનતા રેડ કરવાની ચીમકી ઉચ્ચારી રહી છે. રાજન રાજપૂત, ન્યૂઝ 18 ગુજરાતી, નવસારી. એક બાદ સમાચારોમાં આગળ વાત અમદાવાદની. અમદાવાદના પાલડીમાં સ્કાઉટ ભવનને અડીને આવેલા શિવ મંદિરને મ્યુનિસિપલ કોર્પોરેશને દબાણના મુદ્દે તોડી પાડ્યું હતું. અંતે મેયરે મૂળભૂત મંદિર ફરી બને તો કોર્પોરેશનને કોઈ વાંધો નથી તેવી ખાતરી આપ્યા બાદ સ્થાનિકોએ શિવમંદિરનું પુનઃનિર્માણ શરૂ કર્યું છે. સ્કાઉટ ભવન પાસે રસ્તાની બાજુમાં કોઈને નડે નહીં તે રીતે આવેલા ચારેક દાયકા જૂના શિવમંદિરને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગે દબાણના મુદ્દે તોડી પાડ્યું હતું. સ્થાનિક લોકોએ આ મુદ્દે હોબાળો મચાવી તંત્રને વર્ષા ફ્લેટમાં કાર્યવાહી નહીં કરાતી હોવાનું કહી દબાણ ઉભું કર્યું હતું. આ વિવાદના સમર્થનમાં ધારાસભ્ય રાકેશ શાહ, હિન્દુ જાગરણ મંચના સ્થાનિક પ્રમુખ જનકસિંહ પરમાર સહિતના લોકો આવ્યા હતા. મેયર બીજલ પટેલે પણ લોકલાગણીને જોતા આશ્વાસન આપતા કહ્યું કે મંદિર મૂળ જે સ્થિતિમાં હતું એ રીતે બનાવાશે તો કોર્પોરેશનને કોઈ વાંધો નથી. આ મુદ્દે સ્થાનિક લોકો સહમત થયા હતા અને મંદિર બનાવવાનું કામ ફરી શરૂ થયું. કોર્પોરેશન મેયરની બધી સંમતિથી એમના જે વોર્ડિંગ આપેલા છે એના જે વોર્ડિંગ પ્રમાણે જ આ મંદિર ફરી ચાલુ થશે. આશરે 40-41 વર્ષથી તો કદાચ ખરું જ આ મંદિર, અને નાના બાળકથી માંડીને વૃદ્ધો બી આ મંદિરમાં આસ્થા રાખીને આવતા હતા અને કોઈ પણ પ્રકારનું ન્યુસન્સ અહીંયા હતું નહીં. મંદિરની જે બહારની જે બી બોર્ડર હતી એ બી કોઈ રસ્તાને અડતી નથી, તો આ મને એવું લાગી રહ્યું છે કે આ એક ગેરવ્યાજબી પગલું છે કોર્પોરેશન દ્વારા લેવામાં આવ્યું છે. જૂનાગઢના ભવનાથમાંથી ગુમ થયેલા જૈન મુનિ મુદિત સાગર આખરે મળી આવ્યા છે. જૂનાગઢ એસીબીએ છત્તીસગઢના રાયગઢથી મુદિત સાગર મુનિને શોધી કાઢ્યા. ગત 23 જાન્યુઆરી 2019 રોજ મુનિ ગુમ થઈ ગયા હતા. સાધુમાંથી ફરી સંસારમાં જોડાવાના હોવાથી મુનિ ભાગી ગયા હતા. મુનિએ પોલીસને જણાવ્યું છે કે મેં મારી મરજીથી સાધુ ધર્મ છોડ્યો છે અને સંસારમાં પરત ફરે છું. अच्छा नहीं लगता था, बस ऐसे लगता था जैसे कि मैं कोई जेल में बंद हूँ, ऐसा महसूस होता था मुझे कभी कभी. इसलिए कि तो इसलिए मैंने मुझे एक अच्छा मूव में करना था, क्योंकि वहाँ पर रह करके भी मैं कुछ नहीं कर सकता था, तो मैंने मुझे कुछ अपने लिए भी कुछ अच्छा करना था और मैं दूसरों के लिए भी कुछ अच्छा कर सकूँ, इसलिए तो मैंने ऐसा ही गलत कदम उठाया. જૂનાગઢના ભવનાથમાં સિંહોનું ટોળું જોવા મળ્યું હતું. એક સાથે 4 સિંહ રસ્તા પર આવી ગયા હતા. આ અંગેની જાણ થતાં જ વન વિભાગની ટીમ પણ ભવનાથ પહોંચી હતી અને સિંહને જંગલ તરફ મોકલી દેવાયા હતા. જૂનાગઢના ભવનાથમાં 4 સિંહોનું ટોળું અહીંયા જોવા મળ્યું હતું. એક સાથે 4 સિંહ રસ્તા પર આવી ગયા હતા. જો કે આ અંગે વન વિભાગની ટીમ પણ જાણકારી મળતા જ ભવનાથમાં પહોંચી ગઈ હતી અને આ તમામ સિંહોને જંગલ તરફ મોકલી દેવાયા હતા. મહેસાણામાં 12 ગામ પાટીદાર સમાજે સમૂહ લગ્નમાં નવતર પ્રયોગ હાથ ધર્યો છે. સમૂહ લગ્નમાં દાતાઓએ 25 નવદંપતીને હેલ્મેટની ભેટ આપી અને રોડ સેફટીના સોગંદ લેવડાવ્યા હતા. 12 ગામ પાટીદાર સમાજે સમૂહ લગ્નમાં આ નવતર પ્રયોગ હાથ ધર્યો હતો. સમૂહ લગ્નમાં દાતાઓએ 25 નવદંપતીને હેલ્મેટની ભેટ આપી અને રોડ સેફટીના સોગંદ લેવડાવ્યા હતા. અમદાવાદમાં માં જાનકી સેવા સમિતિ અને શાશ્વત મિથિલા દ્વારા મિથિલા મહોત્સવનું આયોજન કરાયું છે. સૌ પ્રથમ વખત ગુજરાતમાં મિથિલા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મિથિલાંચલની ભાષા અને સંસ્કૃતિના વિકાસ અર્થે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં શિક્ષિત યુવાનોને ધંધા રોજગાર તેમજ તેમને મળવાપાત્ર સહાય અંગે અને યુવાનો બિઝનેસમાં આગળ આવે તે માટે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું.
તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમમાં મિથિલાંચલની સંસ્કૃતિની ઝાંખી પણ રજૂ કરવામાં આવી. ડીજીપી શિવાનંદ ઝા, મુખ્ય સચિવ જીએન સિંઘ તેમજ રાજ્યસભાના સાંસદ પ્રભાત ઝા સહિતના મહાનુભાવોએ ખાસ હાજરી આપી. મેરી જાનકારી મેં પહેલી બાર એક અંતરરાષ્ટ્રીય લેવલ કી મીટ યહાં હુઈ હૈ ઓર બહોત હી ખૂબસૂરત અવસર હૈ ઓર મેં ઉમ્મીદ કરતા હું કે જિતને લોગ યહાં ઇકઠ્ઠે હુએ હૈ એક દૂસરે કે સાથ મિલે ભાઈચારા બઢે ઓર અપની જો કલ્ચર હૈ વો ઓર આગે બઢે. અંતરરાષ્ટ્રીય મિથિલા મહોત્સવ 2019 હમ ગુજરાત મેં મના રહે હૈ. ખૂબ ગર્વ કી બાત હૈ, ખુશી કી બાત હૈ. મિથિલા બિહાર કા એક બહોત હી પ્રાચીન ઓર બહોત હી સાંસ્કૃતિક પ્રદેશ હૈ, તો ઉસ જગહ કે લોગ સબ ગુજરાત પે ભી કાફી સંખ્યા મેં બસે હુએ હૈ, તો ઉન લોગ કે સાથ મેં સબ કોઈ મિલકે મિથિલા કા હમ લોગ મહોત્સવ મના રહે હૈ, તો યે આનંદ કી બાત હૈ. જો હૈ ઉદ્યમી મિથિલા કે લોગ જો હૈ વો ઉદ્યમ મેં થોડા પીછે હૈ, તો ઉનકો લાને કા ઉનકો મોટિવેટ કરને કા યે મેઇન પર્પસ હૈ અપના. ઓર દૂસરા જો પ્રોગ્રામ હૈ સેકન્ડ હાફ કા, અપની સંસ્કૃતિ કો જો હૈ ના ઉસકા ઉત્થાન કરને કા હૈ, ઉનકો ફેલાને કા હૈ તાકી વો જીવિત રહે. 11,800 ફૂટ પર આવેલા ભારતમાં સૌથી જોખમી ગણાતા લદ્દાખના ચાદર ટ્રેકને 12 અમદાવાદીઓ અને એક સુરતીએ સફળતાપૂર્વક પાર કરીને અનોખો ઇતિહાસ રચ્યો છે. -40 ડિગ્રી તાપમાનમાં 75 કિલોમીટરના આ ટ્રેકને પૂરો કરનાર સાહસિકો મેળવેલી સિદ્ધિને જીવનની મોટી સફળતા માની રહ્યા છે. ગુજરાતના કોલ્ડવેવમાં તાપમાન 70 ડિગ્રી સેલ્સિયસ સુધી છે, તો પણ અમદાવાદમાં રાત્રિના સમયે કરફ્યુ જેવો માહોલ થઈ જાય છે. પણ વિચારો કે ઠંડી -30 ડિગ્રી પર હોય અને તેવી સ્થિતિમાં 75 કિલોમીટરનું ટ્રેકિંગ કરવાનું વિચારતા ભલભલાના હાજા ગગડી જતા હોય છે, ત્યારે 3 યુવતીઓ સહિત 12 અમદાવાદીઓએ 11,800 ફૂટ પર લદ્દાખની ચાદર ટ્રેકને પાર કરીને અનોખી સિદ્ધિ હાંસલ કરી છે. બરફ પર તો લાઈક જ્યારે અમે પડ્યા, આઈ મીન હું પોતે પડી, તો મને તો કહી શકાય કે 3 થી 4 વાર એવો એક્સપિરિયન્સ થયો કે બસ પતી ગયો, હવે લાઈક મારો આ છેલ્લો શ્વાસ છે, હવે હું આગળ નહીં વધી શકું એમ એવી સિચ્યુએશન હતી. પણ ગોડ ઇઝ ગ્રેટ, થેન્ક્સ ટુ ગોડ કે એવા બધામાંથી પણ અમે લોકો સર્વાઈવ થયા. આ ટ્રેક નાની સૂની વાત નથી. આ ટ્રેક પહેલા જમ્મુ કાશ્મીર સરકાર અને લદ્દાખ રેસ્ક્યુ સેન્ટર દ્વારા મેડિકલ ચેકઅપ કરવામાં આવે છે. આ ચેકઅપ દરમિયાન જો તમારું ઓક્સિજન લેવલ ઓછું હોય તો આ ટ્રેકમાં આગળ જવા માટે તમને પરવાનગી નથી અપાતી. અમદાવાદથી લદ્દાખ પહોંચેલ 13 વ્યક્તિઓ મેડિકલ ચેકઅપમાં તો પાસ થઈ ગયા, પણ તેમની સામે મોટો પડકાર હતો -40 ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં રહીને ચાદર ટ્રેકને પાર કરવાનો. તૈયાર તો હતા જ, અને એ તૈયારી અમારા માઇન્ડમાં પહેલાથી હતી કે -temperature તો જવાનું છે, -30 અપ. પણ અમે ત્યાં પહોંચ્યા ત્યારે આખી પરિસ્થિતિ કંઈક અલગ જ સર્જાઈ. -40 ડિગ્રીનું ટેમ્પરેચર હતું અને જે ચાદર આખી સર્જાઈ હતી એ અચાનક જ કોલેપ્સ થઈ ગઈ. 9 વર્ષમાં પહેલી વખત આવી પરિસ્થિતિ સર્જાઈ હતી. ચાદર ટ્રેક ભારતના સૌથી ખતરનાક ટ્રેક પૈકીનો એક છે અને સમગ્ર ભારતમાંથી માત્ર 600 ટ્રેકર્સને જ પસંદ કરવામાં આવે છે. ચીનમાંથી આવતી જંસ્કાર નદી થીજી જાય છે અને તેના પર થીજી ગયેલા બરફ પર ટ્રેકિંગ કરવાનું હોય છે. જોકે આ જોખમી ટ્રેક પર અનેક ટ્રેકર્સને ઈજાઓ પણ થાય છે. દીપિકા કુમાર, News18 ગુજરાતી, અમદાવાદ. તો આપણું ગુજરાતમાં અત્યારે આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોડાયેલા રહો News18 ગુજરાતી સાથે. નમસ્કાર.